विद्यार्थी मित्रों, सुरेख पथ पर गतिना आ लेक्चर में आपणे सरेराश झड़प अने सरेराश वेग विषेनी चर्चा करीशुं। सौ प्रथम समझिए सरेराश झड़प। पदार्थ वडे कपायेल कुल पथ लंबाई अने ते माटे लागता समयगाळाना गुणोत्तरने सरेराश झड़प कहे छे। व्याख्या परथी सरेराश झड़पनुं सूत्र आ रीते लखी शकाय। सरेराश झड़प एटले कुल पथ लंबाई अने कुल समयगाळानो गुणोत्तर। सूत्र परथी तेनो एसआई एकम लखी शकाय। सरेराश झड़पनो एसआई एकम थशे मीटर सेकंड इनवर्स अने तेनो पारिमाणिक सूत्र m0 l1 t-1। जे रीते आपणे आगळना लेक्चरमां जोई गया तेम पथ लंबाई हमेशा धन ज होय, समयगाळो क्यारे ऋण होतो नथी, माटे सरेराश झड़प पण हमेशा धन ज होय छे। सरेराश झड़पने दिशा होती नथी, मात्र मूल्य ज होय छे, माटे सरेराश झड़प ए अदिश राशि छे। त्यारबाद जोईए सरेराश वेग। पदार्थना स्थानमां थतो फेरफार एटले स्थानांतर, जेने आपणे डेल्टा एक्स वडे दर्शावीए छीए, ते अने ते माटे लागता समयगाळा जेने आपणे डेल्टा टी वडे दर्शावीए, तेना गुणोत्तरने सरेराश वेग कहेवाय छे। सरेराश वेग ने वी बार वडे दर्शावामां आवे छे। तेनु सूत्र थशे स्थानांतर छेदमां कुल समयगाळो। स्थानांतर ने आपणे डेल्टा एक्स वडे दर्शावीए छीए, कुल समयगाळाने डेल्टा टी वडे दर्शावीए, तो डेल्टा एक्स एटले अंतिम स्थान माइनस प्रारंभिक स्थान, डेल्टा टी एटले अंतिम समय माइनस प्रारंभिक समय। सरेराश वेगनुं एकम पण सरेराश झड़पनी जेम ज मीटर प्रति सेकंड अने तेनुं पारिमाणिक सूत्र m0 l1 t-1 थाय। आगळना लेक्चरमां आपणे जोई गया के स्थानांतर धन ऋण के शून्य होई शके छे, तो ते परथी सरेराश वेग पण धन ऋण के शून्य होई शके छे। सरेराश वेग सदिश राशि छे, माटे तेने मान एटले मूल्य अने दिशा बंने होय छे। धारो के कोई एक पदार्थ माटे अंतर विरुद्ध समयनो आलेख अहीं दर्शावेलो छे। हवे धारो के पदार्थनी आ गति माटे 4 सेकंडथी 6 सेकंडना समयगाळा दरमियान पदार्थनो सरेराश वेग शोधवो छे। सरेराश वेगनुं सूत्र वी बार बराबर डेल्टा एक्स छेदमां डेल्टा टी। अंतिम समय 6 सेकंडे पदार्थनुं स्थान क्यां हतुं? 25 मीटर पर। माइनस प्रारंभिक समय 4 सेकंडे पदार्थनुं स्थान क्यां हतुं? तो 15 मीटर। अंतिम समय 6 माइनस प्रारंभिक समय 4। सादुरूप आपीए तो 4 થી 6 સેકન્ડના સમયગાળા દરમિયાન આ પદાર્થનો સરેરાશ વેગ 5 મીટર પર સેકન્ડ મળે છે। આમ કોઈ પણ પદાર્થ માટે જો આપણે સરેરાશ વેગ શોધવું હોય તો તે સમયગાળા દરમિયાન પદાર્થના સ્થાનમાં થતો ફેરફાર અને સમયગાળામાં થતા ફેરફારનો ગુણોત્તર લેવામાં આવે છે। હવે કેટલાક અંતર વિરુદ્ધ સમયના આલેખો પરથી પદાર્થની ગતિ કેવા પ્રકારની છે તેના વિશેની ચર્ચા કરીએ। જો અંતર વિરુદ્ધના સમયના આલેખમાં સીધી રેખા દર્શાવેલી હોય અને તે રેખાનો ઢાળ એ ઉપર તરફ એટલે કે ધન હોય, તો આ પદાર્થનો વેગ પણ ધન થશે। આ આલેખમાં જો રેખા નીચે તરફ એટલે કે તેનો ઢાળ જો ઋણ હોય, તો તેના પરથી પદાર્થનો વેગ પણ ઋણ છે તેમ કહેવાય। આ જ આલેખમાં જો સમય સાથે પદાર્થના સ્થાનમાં કંઈ જ ફેરફાર થતો ના હોય, તો તે પદાર્થ સ્થિર પદાર્થ છે તેમ કહેવાય અને સ્થિર પદાર્થ માટે પદાર્થનો વેગ શૂન્ય થાય। સરેરાશ વેગ અને ઝડપ સમજ્યા બાદ હવે આપણે સમજીએ તત્કાલીન વેગ અને ઝડપ। તે માટે એક ઉદાહરણ સમજીએ। ધારો કે મારે અમદાવાદથી બરોડા સુધીની મુસાફરી કરવાની છે। અમદાવાદથી બરોડા વચ્ચેનું અંતર 200 કિલોમીટર છે અને મુસાફરી કરવા માટે મારે 4 કલાકનો સમય લાગે છે। આમ જો અમદાવાદથી બરોડા સુધીની મુસાફરી દરમિયાનનો સરેરાશ ઝડપ શોધવી હોય, તો તે થશે
कुल अंतर 200 किलोमीटर भागाकारमां ते माटे लगेलो कुल समय 4 कलाक, आम सरेराश झड़प थशे 50 किलोमीटर प्रति कलाक। परंतु तेनो अर्थ एवो नथी थतो के गतिनी शुरुआत करी त्यारथी लईने अंत सुधी पदार्थ 50 किलोमीटर प्रति कलाकनी अचल झड़पे ज गति करतो होय। कोई समये तेनी झड़प वधी पण होय अने कोई समये तेनी झड़प ओछी पण थई होय। आम जो आपणे कोई चोक्कस समये झड़प शोधवी होय तो ते सरेराश वेग के सरेराश झड़प परथी मेळवी शकता नथी। बस तेना ज माटे तत्कालीन वेग अने झड़पनो उपयोग करवामां आवे छे। जुदा जुदा तात्क्षणिक एटले चोक्कस समये पदार्थनी झड़प शोधवा माटे तात्क्षणिक वेग व्याख्यायित करवामां आवे छे। कोई क्षणे वेगने एटले के तत्कालीन वेगने सरेराश वेगना अति सूक्ष्म समयगाळा डेल्टा टीना लक्ष वडे दर्शावी शकाय छे। हवे अहीं धारो के आ उदाहरणमां सरेराश वेग शोधती वखते આપણે સમયગાળો 4 થી 6 એટલે 2 સેકન્ડનો લીધેલો હતો। હવે જો આ સમયગાળાને ઘટાડીને અતિ સૂક્ષ્મ એટલે ધારો કે આપણે આ સમયગાળાને ઘટાડીને 0.001 સેકન્ડ જેટલો કરી દઈએ તો તે ચોક્કસ સમય માટે સરેરાશ વેગ એટલે તે પદાર્થનો તે સમયે તત્કાલીન વેગ માટે તત્કાલીન વેગમાં આપણે શું કરવાનું થશે કે સરેરાશ વેગના સૂત્રમાં જે સમયગાળો હતો તેને શક્ય તેટલો નાનો કરવાનો રહેશે। આમ તત્કાલીન વેગનું સૂત્ર લખી શકાય v બરાબર લિમિટ ડેલ્ટા t ટેન્ડ્સ ટુ 0 ડેલ્ટા x અપોન ડેલ્ટા t। અહીંયા લક્ષનો અર્થ એ થયો કે સમયગાળો ડેલ્ટા t ને શક્ય તેટલો શૂન્યની નજીક લઈ જવામાં આવે છે પરંતુ તે ક્યારે શૂન્ય થતો નથી। હવે કોઈ સૂત્રનો લક્ષ એટલે તે સૂત્રનું વિકલન સ્વરૂપ, આમ તત્કાલીન વેગનું સૂત્ર થશે v બરાબર dx / dt, જે એવું દર્શાવે છે કે કોઈ સમયે પદાર્થનો તત્કાલીન વેગ એટલે તે સમયે પદાર્થના સ્થાનમાં ફેરફાર થવાનો દર। જો કોઈ સમયે પદાર્થના સ્થાનમાં ફેરફાર થવાનો દર વધારે હોય તો તેનો વેગ વધારે હશે, જો દર ઓછો હોય તો તેનો વેગ ઓછો હશે, અને જો સમય સાથે પદાર્થના સ્થાનમાં ફેરફાર થતો ના હોય એનો અર્થ એવો થયો કે પદાર્થનું સ્થાન અચળ છે અને અચળ પદનું વિકલન શૂન્ય, આમ તે પદાર્થ સ્થિર છે તેમ કહેવાય। હવે ધારો કે કોઈ પદાર્થ માટે એક્સ વિરુદ્ધ ટીનો આલેખ આપેલો છે। આ આલેખ પરથી જે તે સમયે પદાર્થનો તત્કાલીન વેગ શોધવો હોય તો આલેખમાં જે બિંદુએ તત્કાલીન વેગ શોધવાનો હોય તે બિંદુએ સ્પર્શક દોરવાનો રહેશે અને તે સ્પર્શકનો ઢાળ શોધવાનો રહેશે। તે સ્પર્શકનો ઢાળ એટલે પદાર્થનો તે સમયે તત્કાલીન વેગ। XT આલેખમાં કોઈ બિંદુ પાસે તાત્ક્ષણિક વેગ એટલે તે બિંદુએ દોરેલા સ્પર્શકનો ઢાળ। વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવું કે જો કોઈ પદાર્થ માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ આપેલો હોય તો તે આલેખમાં વક્ર વડે ઘેરાયેલું ક્ષેત્રફળ એ તે સમયગાળા દરમિયાન પદાર્થે કરેલું સ્થાનાંતર દર્શાવે છે। એટલે કે ધારો કે આપણને કોઈ પદાર્થ માટે આવો ગ્રાફ આપેલો છે। હવે ધારો કે આપણે 0 થી t સમય દરમિયાન આ પદાર્થે કેટલું સ્થાનાંતર કરેલું છે તે વેગ વિરુદ્ધ સમયના આલેખ પરથી શોધવું છે। તો 0 થી t સમયગાળા દરમિયાનનો જે વક્ર હશે તેના વડે ઘેરાયેલું ક્ષેત્રફળ શોધી લઈશું તો તે ક્ષેત્રફળ એટલે પદાર્થે તે સમયગાળા દરમિયાન કરેલું સ્થાનાંતર।